બાળમિત્રો, આજે ધોરણ 5ના ઇંગ્લિશના 14 ઓક્ટોબર 2023ના રોજ લેવાયેલી એકમ કસોટી જે છે એની પ્રશ્ન બેંક ઇંગ્લિશની એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. આ પહેલાં મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા બીજા મિત્રોને આ વિડીયો શેર કરજો, જેથી તેમને પણ અભ્યાસની અંદર મદદરૂપ બનાય. તો ચાલો પહેલો પ્રશ્ન જોઈએ છીએ. નીચે આપેલ ફકરો વાંચી તેના આધારે પ્રશ્નના જવાબ લખવાના છે. હવે જો ફકરો વાંચવાનો છે ને એના આધારે જવાબો લખવાના છે. હવે ફકરો તમે પહેલાં વાંચો તો ફકરો વાંચશો એટલે તમને ખબર પડશે કે ધેર ઇઝ અ ગાર્ડન, ધેર આર મેની ટ્રીઝ એન્ડ પ્લાન્ટ્સ, ધેર આર મેની સ્વિંગ્સ, ધેર આર સ્લાઇડ્સ એન્ડ અ સીસો, ધેર ઇઝ અ ફાઉન્ટેન, children are playing, parents are sitting on the benches. હું તમને એક જ ફકરો વ્યવસ્થિત રીતે સમજાવી દઉં, પછીના બાકીના ફકરાનું વાંચન ખાસ નહીં કરું અને તમને પ્રશ્નના જવાબ આપીશ. પહેલો પછી ધેર ઇઝ અ ગાર્ડન એટલે કે આ બગીચો છે. હવે ધેર ઇઝ અ ગાર્ડનની અંદર આ બગીચો છે એટલે કે આ બગીચો છે આ. ત્યાર પછી ધેર ઇઝ અ મેની ટ્રીઝ એન્ડ પ્લાન્ટ્સ એટલે કે ત્યાં કેટલાક ઝાડ અને છોડ છે. પછી ધેર આર મેની સ્વિંગ્સ ત્યાં કેટલાક હિંચકા છે. ધેર આર સ્લાઇડ્સ એન્ડ સીસો એટલે ત્યાં લપસણી અને ચીચવા છે. ધેર ઇઝ અ ફાઉન્ટેન ફુવારો પણ છે, એક ફુવારો છે. આવી જો તમે જ્યાં જ્યાં ધીસ ઇઝ ધેર ઇઝ અ ગાર્ડન એટલે એક જ બગીચો છે. ધેર આર મેની ટ્રીઝ એન્ડ પ્લાન્ટ એટલે વધારે ઝાડ અને છોડ છે. ધેર આર મેની સ્વિંગ્સ જો બહુવચન છે, આર છે તો એ પણ વધારે હિંચકા છે. ધેર આર સ્લાઇડ્સ એટલે કે સ્લાઇડ્સ બહુવચન છે અને અહીં આગળ આર પણ આપેલું છે એટલે એ પણ વધારે લપસણીઓ છે. એન્ડ સીસો એટલે કે સીસો એટલે કે ચીચવો એક જ છે. ધેર ઇઝ અ ફાઉન્ટન તો આ એક વચન છે એટલે કે આવી ગયું એટલે ફાઉન્ટન એટલે કે ફુવારો એક જ છે. પછી આગળ છે ચિલ્ડ્રન આર પ્લેઇંગ, ચિલ્ડ્રન એ બહુવચન જ, ચિલ્ડ્રન એટલે બાળકો, તો આર પ્લેઇંગ બાળકો રમે છે. પેરેન્ટ્સ આર સિટિંગ ઓન ધ બેન્ચીસ જો પેરેન્ટ્સ એટલે કે વાલીઓ, આર સિટિંગ બેઠેલા છે, ઓન ધ બેન્ચીસ એટલે કે પાટલીઓ ઉપર બેઠેલા છે. એના આધારે પહેલો પ્રશ્ન છે હુ આર પ્લેઇંગ ઇન ધ ગાર્ડન તો ધ ચિલ્ડ્રન આર પ્લેઇંગ ઇન ધ ગાર્ડન. આર ધેર સ્લાઇડ ઇન ધ ગાર્ડન ગાર્ડનમાં સ્લાઇડ્સ છે. યસ ધેર આર સ્લાઇડ ઇન ધ ગાર્ડન. આગળ વેર આર ધ પેરેન્ટ્સ તો વાલીઓ ક્યાં છે તો પેરેન્ટ્સ આર સિટિંગ ઓન ધ બેન્ચીસ તો બેન્ચીસ ઉપર બેઠેલા છે. ધેર આર ટુ ફાઉન્ટેન ઇન ધ ગાર્ડન ટ્રુ આ ફોલ્સ મતલબ કે ખરું છે કે ખોટું છે. ધેર આર ટુ ફાઉન્ટેન છે, ફાઉન્ટેન એટલે ફુવારા, બે છે ના, ખોટું એટલે આપણે આગળ ફોલ્સ લખ્યું. ત્યાર પછી ફાઇન્ડ ધ સિમિલર વર્ડ ઓફ પાર્ક ફ્રોમ ધ પેરેગ્રાફ ફકરામાંથી પાર્કનો જેવો સરખો શબ્દ શોધવાનો છે એટલે કે સમાનાર્થી શબ્દ. તો ફકરામાં પાર્ક, પાર્ક એટલે બગીચા જેવું જ છે, એનો સિમિલર શબ્દ ગાર્ડન છે તો આપણે આગળ ગાર્ડન લખી દીધું. ઓકે, આ તમારો પહેલો ફકરો વ્યવસ્થિત સમજાય. હવે બાકીના ફકરાનું વાંચન પણ નહીં કરું, તમે વાંચન કરી જશે અને વાંચન કરી પણ શકો છો. સ્ટોપ કરી વિડીયો અને વાંચન કરી શકો, તમારા જવાબ તમે આપવા પ્રયત્ન કરી શકો છો અને મારા જવાબ સાથે મેચ કરી શકો છો. એટલે તમે સાચા છો કે ખોટા તમને ખબર પડી જશે. હુ ઇઝ ઓન ધ પ્લેટફોર્મ તો ધેર આર મેની પેસેન્જર ઓન ધ પ્લેટફોર્મ. બીજો પ્રશ્ન ઇઝ ધેર રિઝર્વેશન વિન્ડો એટ ધ બસ સ્ટોપ. યસ ધેર ઇઝ અ રિઝર્વેશન વિન્ડો એટ ધ બસ સ્ટોપ. ત્રીજો છે વેર આર સમ પેસેન્જર તો વેર આર સમ પેસેન્જર એટલે કેટલાક પેસેન્જરો ક્યાં છે તો સમ પેસેન્જર તો ધેર આર સમ પેસેન્જર ઇન ધ બસ તો એ ક્યાં છે બસ છે, બસની અંદર છે. આગળ ધેર આર મેની ટ્રેન્સ ઓન ધ પ્લેટફોર્મ ટ્રુ યા ફોલ્સ એટલે કે ખરું છે કે ખોટું. ધેર આર મેની ટ્રેન્સ એટલે કેટલીક ટ્રેનો છે પ્લેટફોર્મ પર, ના એક જ ટ્રેન છે, ફોલ્સ એટલે.
ફાઇન્ડ એન ઓપોઝિટ વર્ડ્સ ફોર મેની. તો મેની એટલે કે મેનીનો તમારે ઓપોઝિટ વર્ડ્સ હા ઓપોઝિટ વર્ડ એટલે કે વિરોધી શબ્દ. તો સમ એટલે કે આમ તો સિમ્યુલર આગલામાં પૂછો, આમાં ઓપોઝિટ વર્ડ. મેની એટલે કેટલાક થાય, અહીં સિમ્યુલરમાં વન થાય મેન વિરોધમાં. ધેટ ઇઝ અ ત્રીજો ફકરો છે. ત્રીજા ફકરાનો પહેલો પ્રશ્ન છે હુ ઇઝ ફિલિંગ ફોર્મ્સ. તો હુ ઇઝ ફિલિંગ ફોર્મ્સ. તો સમ કસ્ટમર આર ફિલિંગ ફોર્મ્સ. ઇઝ ધેર અ લોકર રૂમ ઇન ધ બેંક. યસ ધેર ઇઝ અ લોકર રૂમ ઇન ધ બેંક. વેર આર મેની કસ્ટમર ઇન ધ બેંક. મેની કસ્ટમર ઇન અ ક્યુ ઇન બેંક. ધેર ઇઝ અ ક્લાર્ક્સ કેબિન ઇન ધ બેંક. ટ્રુ યર ફોલ્સ. ના, બેંકની અંદર ક્લાર્કની નથી, પરંતુ કેશિયર અને મેનેજરની છે ઓફિસ, એટલે ખોટું, ફોલ્સ. ફાઇન્ડ સિમિલર વર્ડ ફોર રો. રોનો સરખો શબ્દ ફ્રોમ ધ પેરેગ્રાફ એટલે ક્યુ એટલે કે લાઈન. ત્યાર પછીનો આગળનો ફકરો આપણે જોઈશું. આ ફકરો છે That is a railway station. There are many passengers on the platform. There are some passengers in the waiting room. There the train is on the બરાબર છે. તો સોરી આ આવી ગયેલું છે. હા, who is in the waiting room in the platform. There are some passengers in waiting room. Are there stall in the railway station? Yes, there are stall at the railway station. Where is the train? So the train is on the track ઉપર છે ટ્રેન. There are some passengers in the train. તો ના, ખોટું છે વાક્ય. એ છે ટ્રેનની અંદર નથી, પરંતુ એ જ્યાં છે વેઇટિંગ રૂમની અંદર છે. આ રહ્યું તમને ખબર પડશે, પેસેન્જર ઇન ધ વેઇટિંગ રૂમ. ઓકે. ફાઇન્ડ ધ ઓપોઝિટ વર્ડ ફોર સમ ફ્રોમ ધ પેરેગ્રાફ. તો એનો આ મેની લખેલો છે. પછી આ આપણો આ ફકરો છે. That is a seashore. There are many children. They are playing. Raju and his sister are also there. There is a balloon man. He has a radio. Some children are making and sand castles. તો who has a radio? રેડિયો કોની પાસે છે? તો balloon man has a radio. તો ફુગ્ગાવાળા પાસે રેડિયો છે. Is there a washerman on the seashore? તો કે દરિયા કિનારે વોશરમેન એટલે કે ધોબી છે? નો, દેર ઇઝ અ નોટ વોશરમેન ઇન ધ એટ ધ સીશોર. વેર આર રાજુ એન્ડ હિઝ સિસ્ટર. રાજુ એન્ડ હિઝ સિસ્ટર આર એટ ધ સીશોર. સમ ચિલ્ડ્રન આર મેકિંગ સેન્ડ ટ્રેન. તો ખોટું વાક્ય છે. ફાઇન્ડ ઓપોઝિટ વર્ડ ફોર વિધાઉટ. તો વિધાઉટ એટલે એકલો, એની જગ્યાએ વિથ, સાથે. બરાબર છે, એ વિરોધી શબ્દ થઈ ગયો. ત્યાર પછી અહીં આગળ જે શબ્દો આપ્યા છે એ શબ્દોને તમે ઉદાહરણ મુજબ શબ્દો બનાવવાના છે. તો અહીં છે પ્લે. તો પ્લેનું અહીં આવ્યું છે પ્લેઇંગ. તો અહીં આગળ આપણે બને પ્લેયર. એવી રીતે ટીચનું ટીચિંગ, ટીચર. પ્રેનું પ્રેઇંગ, પ્રેયર. કુલનું કુલિંગ, કુલર. બાઉલનું બોલિંગ, બોલનું બોલિંગ, બોલર. બાયનું બાઇંગ, બાયર. આ રીતે તમારે બનાવવાના છે. ત્યાર પછી છે જોયનું જોયફુલ. તો જોયફુલ્લી એટલે સક્સેસનું સક્સેસફુલ, સક્સેસફુલ્લી. બ્યુટીનું બ્યુટીફુલ, બ્યુટીફુલ્લી. કેરનું કેરફુલ, કેરફુલ્લી. મિનિંગનું મિનિંગફુલ, મિનિંગફુલ્લી. પ્લેનું પ્લેફુલ, પ્લેફુલ્લી. એવી જ રીતે ફ્લાવરનું રોઝ લખવાનું છે, એટલે કે ફ્લાવર છે એ ફ્લાવરના બે નામ છે, રોઝ અને લોટસ. એવી રીતે ફ્રૂટના બે નામ છે, તો મેં લખ્યા એપલ ને બનાના. આ સિવાય તમે બીજી ઓરેન્જ લખી શકો છો, ચીકુ લખી શકો છો, ગ્વાવા લખી શકો છો, તમારે જે લખવા એ લખી શકો છો. મેં બે લખ્યા છે. વેજીટેબલ, પોટેટો, ચીલી, લેડીઝ ફિંગર. આવી રીતે તમે જે કંઈ જેટલા આવડે છે તમે બીજા લખી શકો છો. શેપનું સ્ક્વેર છે, ટ્રાયેંગલ છે, રેક્ટેંગલ છે, તમે બધા લખી શકો છો. રાઉન્ડ છે, સર્કલ છે. બરાબર છે. વેહિકલનું મેં ગાડીઓ, બસ અને ટ્રક લખી. એ સિવાય તમે રિક્ષા લખો છો, એરોપ્લેન લખી શકો છો, બોટ લખી શકો છો, જે લખવું એ લખી શકો છો. વાઇલ્ડ એનિમલ એટલે કે જંગલી પ્રાણીઓ. તો ફોક્સ અને ટાઈગર લખ્યા છે, એટલે શિયાળને વાઘ લખ્યો છે. તમે લાયન લખી શકો છો, પછી ઝીબ્રા લખી શકો છો.
દીપડો લખી શકો છો, એટલે કે લેપર્ડ લખી શકો છો. આવી રીતે તમારે જે લખવું એ લખી શકો છો. ત્યાર પછી બીજા બે નામ માગ્યા છે પક્ષીના. તો ક્રો અને ડવ છે. એવી રીતે પેટ એનિમલ એટલે પાળતું પ્રાણીઓ, કેમલ અને અહીં કાવ લખેલો સી જતો રહ્યો છે, એટલે કે તમારે સુધારીને જરીક જોઈ લેજો. અહીં આગળ સી લખવાનો રહી ગયો છે. સ્પોર્ટની બે વસ્તુઓ એટલે રમતો, ક્રિકેટ છે, આ જરા સ્પેલિંગ ખોટો છે, CARI આવે છે, એટલે જરાક સુધારી લેજો. CRICKET અને ખોખો બે લખી છે. આ સિવાય તમે ચેસ છે, કબડ્ડી છે, જે લખવું એ લખી શકો. કલર યલો અને રેડ લખ્યા, એ સિવાયના ઘણા બધા કલર તમે જાણો છો, પિંક છે, વ્હાઇટ છે, આ બધા લખી શકો. ફૂડ ખાવાની વસ્તુ, લડ્ડુ અને રાઈસ બે લખ્યું છે. આ સિવાય તમે સેન્ડવિચ લખી શકો છો, ઇડલી લખો, ઢોકળા લખો, દાળ લખો, જે લખો એ લખો છો. ઇન્સ્કેટ એટલે કે જંતુઓ, તો માખી અને મચ્છર બે લખ્યા છે મેં. ત્યાર પછી આગળ જોઈએ વન્ડરનું વન્ડરફુલ ને વન્ડરફુલ્લી. તો ડિલાઇટનું ડિલાઇટફુલ અને ડિલાઇટફુલ્લી, રિસ્પેક્ટફુલ અને રિસ્પેક્ટફુલ્લી, ચેરનું ચેરફુલ અને ચેરફુલ્લી, હાર્મનું હાર્મફુલ હાર્મફુલ્લી, પેનનું પેનફુલ પેનફુલ્લી. હવે અહીં આગળ જોડકા જોડવાના હતા. જોડકાની અંદર એવું છે, તો જીયા કોણ છે? છોકરી. તો છોકરીની પાછળ હિઝ આવે કે હર આવે? તો હર આવે. તો હરવાળું જે આ છે એટલે કે આ બી ગોઠવી દીધું. બરાબર. સ્ટુડન્ટ, તો સ્ટુડન્ટ એટલે કોણ થયું? વિદ્યાર્થી. વિદ્યાર્થીઓ આવ્યા તો એને ધેર બુક એટલે વિદ્યાર્થીઓ વધારે છે એટલે એમને આ બુક સાથે એમની ચોપડીઓ સાથે લખ્યા. આઈ એટલે એક જ વ્યક્તિ છે, તો આ માય, આઈનું માય લેપટોપ. એલિફન્ટ હાથી, ઇટ્સ અ ટ્રંક એટલે કે એને હાથીના ટ્રંક હોય એટલા માટે હાથી સાથે જોડ્યું. જયેશ, તો એ છોકરો છે એટલે એની સાથે હિઝ આવે, તો આ હિઝ બેગ એની સાથે જોડ્યા. આ રીતે દરેક જોડકાની અંદર મેં જોડીને મૂકી દીધા છે. તમને સમજાયા છે? તો મધર પણ, તો મધર છે તો મધરને અવર હાઉસ આવે છે. ટીચર સાથે ધેર ડસ્ટર આવે છે. પેરોટ સાથે ઇટ્સ ફેધર આવે છે. વી સાથે હર કાર આવે છે. અને રામ સાથે હિઝ બાઇક આવે છે. આવી રીતે આ તમામ જોડકા છે એ જોડકાને મેં જોડી દીધા છે. અમિતાભ સાથે હિઝ મૂવી, આંટ સાથે હર સાડી, આઈ સાથે માય બુક, ડૉક્ટર સાથે ધેર ક્લિનિક અને હેન સાથે ઇટ્સ એગ. મીરા સાથે હર પેન્સિલ, ગર્લ સાથે ધેર પર્સીસ એટલે એનું પાકીટ, ફેધર હિઝ સ્કૂટર, ફાધર હિઝ સ્કૂટર એટલે પપ્પાનું સ્કૂટર, સ્પેરો ઇટ બીક એટલે ચાંચ, યોર પેન, યુનું યોર. આવી રીતે આગળ છે કોમ્પ્યુટર. તો કોમ્પ્યુટરને ઇટ્સ માઉસ, તેને માઉસ હોય. સન એટલે હિઝ શર્ટ, સન એટલે છોકરાનો શર્ટ એમ. ત્યાર પછી યુ તો યોર શોપ. બુક તો ધેર બેગ પેજીસ, ચોપડીને એને પાનની વાત છે. સોનલ તો હર કિચન, લેડીઝ છે એટલે સ્ત્રી છે એટલે હર સાથે લખી દીધું, જોડી દીધું. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, એની અંદર ખાલી જગ્યાઓ પૂરવાની છે. આ ખાલી જગ્યાઓ બધી એક જ ટાઈપની છે. તમને એક જ વ્યવસ્થિત રીતે સમજાવી દો, બાકીના તમને સમજશે. તો ધેર ખાલી જગ્યા બલૂન. તો બલૂન કેટલા છે? બલૂન એટલે ફુગ્ગો. ફુગ્ગો એક જ છે. બરાબર છે. આવી ગયું ને આગળ, એટલે એક જ છે. એક જ છે હોય ત્યારે ઈજ લખવું પડે. શું લખીએ છીએ આપણે? એક જ વસ્તુ હોય ત્યારે આપણે ઈજ લખીએ છીએ. વધારે હોય ત્યારે આર લખીએ છીએ. અને ધેર ઇઝ અ બલૂન. પછી અહીં ધેર લખ્યું એનું કારણ અહીં આર છે અને અહીં બુક્સ છે, એટલે કે બુક્સ એટલે કે અહીં એસ આવી ગયો, વધારે વસ્તુ છે તો અહીં ધેર લખવું પડે અને પછી પાછળ આર લખવું પડે, એટલે કે ધેર આર થઈ ગયું. ધીસ એટલે કે એક વસ્તુ માટે વપરાઈએ. બરાબર છે. ધીસ એક જ વસ્તુ માટેનું છે અને ધેર એક વસ્તુ અને વધારે વસ્તુની અંદર પણ આવે, પણ ધીસ એ માત્ર એક જ વસ્તુ માટેનું છે એટલે મેં ધેર લખ્યું. ધેર આર ખાલી જગ્યા પેન્સ ઇન ધ સ્ટેન્ડ. જુઓ અહીં આગળ બહુવચન છે એટલે કે પેન્સ, પેનની પાછળ એસ લખેલો છે અને અહીં આગળ આર પણ આપેલો છે, એટલે મારે અહીંથી 5 અને 1, 1 અને 5 એવું લખેલું છે તો મારે 5 વાળું લેવું પડે એટલે 5નું સ્પેલિંગ મેં લખ્યું. ધેર ઇઝ અ ખાલી જગ્યા ઇન માય હેન્ડ. તો અ છે, અ અને ઇઝ છે એટલે સમજી લો કે એક જ વસ્તુ છે. તો આ ચોકલેટ્સ છે અને આ ચોકલેટ છે એટલે એક જ ચોકલેટ છે, એ ચોકલેટ આપણે અહીં લખવાની છે. ખાલી જગ્યા અ ડસ્ટર ઇન અ બોક્સ. અહીં આવી ગયું એટલે એક જ વસ્તુ છે એમ સમજી લેવાની. એક જ વસ્તુ હોય ત્યારે ઇઝ વાળું વાક્ય આવે, આર વાળું ન આવે, એટલે ધ્યાન રાખીને આ ધેર ઇઝ લખી દીધું. એવી જ રીતે આ તમામ ખાલી જગ્યાઓ મેં લખી છે અને એ જ રીતની સેમ બધી જ ખાલી જગ્યાઓ છે. આ જે પહેલાંમાં સમજાવ્યું એ રીતે
એટલે તમે તમારી રીતે મારે આ વિડીયોની અંદર હું ધીમે ધીમે જવા દઉં છું, તમે તમારી રીતે જોઈ અને સમજી અને લખી દેજો. અહીં આગળ બિલાડી વધારે છે એટલે આર લખ્યો છે. અહીં આગળ કાવ અંડર ધ ટ્રી એક જ છે એટલે ધેર લખ્યો. ધોઝ એટલે પહેલાં થાય, ધેર ઇઝ થાય તો ધોઝ પછી ધોઝ ઇઝ આવતું નથી એટલે ધોઝ આર આવે, એટલા માટે ઇઝ હતો એટલે ધેર લખ્યું. પછી ધેર ઇઝ ખાલી જગ્યા, તો એમાં 1 છે કારણ કે આ એક જ વસ્તુ છે. સ્કેલ એટલે ફૂટપટ્ટી એટલે એક જ હતી એટલે 1 લખ્યું. આ રીતે છોડની વાત છે તો અહીં આર છે એટલે વધારે છે એટલે પ્લાન્ટ્સ એટલે છોડ લખી દીધા. અહીં પ્લાન્ટ્સનું સ્પેલિંગ છે. પછી અહીં આગળ છે માય બુક્સ, બુક્સ એટલે વધારે ચોપડીઓ છે. આ વધારે ચોપડીઓ છે એટલે મેં આગળ અહીં ધેર આર વાળું વાક્ય અહીંથી લીધું છે. ઓકે, ત્યાર પછી આ જ રીતે તમે બાકીના જોઈ લો. બરાબર છે. ચોથા નંબરનું છે, પહેલામાં આર આવે, બીજામાં 10 આવે, ત્રીજામાં ધેર આવે, ચોથામાં બોલ્સ આવે, પાંચમામાં ધેર આર આવે. પછી આર આવે, ધેર આવે, 1 આવે, બર્ડ્સ આવે ને ધેર ઇઝ આવે. એટલે આ રીતે સેમ 5 થઈ ગયા. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 છે. પ્રશ્ન નંબર 5માં શું છે કે અહીં ઉદાહરણમાં જેમ બતાવ્યું છે ને એમ જ આપણે લખવાનું છે. પહેલું વાક્ય ધીસથી અને પછી એનો રંગ લખવાનો છે. બરાબર. તો અહીં પેરોટ છે તો અહીં ટામેટો હતું, ટામેટાનો ધીસ ઇઝ અ ટામેટો. બરાબર છે. એક જ વસ્તુ બધી આપેલી છે અને એથી સરળ એ વાપરવાનો છે. તો ધીસ ઇઝ અ પેરોટ, આપણે અહીં પેરોટ છે પોપટ એટલે પેરોટ છે એટલે અહીં ધીસ ઇઝ અ પેરોટ. ફક્ત ને ફક્ત આપણો જે વસ્તુનો જે શબ્દ છે આ એ જ સ્પેલિંગ અહીંથી આ બદલવાનો છે, નવો લેવાનો છે. બાકીનું વાક્ય જેમ છે એમ લખવાનું છે. અને આ ઇટ ઇઝ જે છે એમને એમ લખવાનું છે. અને આ રેડ છે એ બધાનો પોતપોતાનો જે કલર હોય એ તમારે દરેકની અંદર લખવાનો છે. તો અહીં પોપટ હતો તો ધીસ ઇઝ અ પેરોટ. ટોમેટો કાઢીને પેરોટ લખ્યું અને અહીં રેડ કલર કાઢીને ગ્રીન, કારણ કે પોપટનો રંગ લીલો છે એટલે ગ્રીન આવે. બરાબર છે. બનાનાનો બનાના યલો તો ધીસ ઇઝ અ બનાના, ઇટ ઇઝ યલો. રોઝ, રોઝ એટલે ગુલાબ, ધીસ ઇઝ અ રોઝ, ઇટ ઇઝ અ રેડ. પછી મિલ્ક, દૂધ, ધીસ ઇઝ અ મિલ્ક, ઇટ ઇઝ અ વ્હાઇટ. આ મિલ્કમાં ખરેખર આ બરાબર લાગતું નથી ધીસ ઇઝ અ મિલ્ક, પરંતુ એમણે લખ્યું છે એવું ઉદાહરણ આપ્યું છે એટલા માટે આપણે એ જ લખી દઈએ છીએ. બરાબર છે. ડવ, ડવ એટલે કબૂતર, ધીસ ઇઝ અ ડવ, ઇટ ઇઝ અ વ્હાઇટ. વ્હાઇટ એ આવે ને ગ્રે પણ આવે એટલે તમે જે લખો એ ચાલશે, કલર વાંધો નથી. ત્યાર પછી બીજું છે પપૈયા, તો ધીસ ઇઝ અ પપૈયા, ઇટ ઇઝ અ યલો. તો ક્રો, કાગડો, ધીસ ઇઝ અ ક્રો, ઇટ ઇઝ અ બ્લેક. એપલ, ધીસ ઇઝ એન એપલ. જો એપલ હોય ને ત્યારે અ ના લખાય, એ ના લખાય, એટલું યાદ રાખજો કે આ ઈ ઉપરથી હોય ત્યારે એન લખવો પડે. એટલે અહીં આગળ સુધારી અને જો તમે એ લખ્યું હોય તો તમારો પ્રશ્ન જવાબ ખોટો છે એટલે એન એપલ લખવું પડે. ઇટ ઇઝ રેડ. કર્ડ, ધીસ ઇઝ અ કર્ડ, ઇટ ઇઝ અ વ્હાઇટ. ઓરેન્જ, ધીસ ઇઝ અ ઓરેન્જ, ઇટ ઇઝ અ ઓરેન્જ. એનો રંગપેટ નારંગીનો નારંગી જ હોય. રેડિશ, મૂળ, ધીસ ઇઝ અ રેડિશ, ઇટ ઇઝ અ વ્હાઇટ. કેરોટ છે, ગાજર છે, ગાજરની વાત છે તો ધીસ ઇઝ કેરોટ, ઇટ ઇઝ રેડ, ગાજર લાલ છે. સ્વાન, ધીસ ઇઝ અ સ્વાન, ઇટ ઇઝ અ વ્હાઇટ. હંસ એટલે સ્વાન એટલે. સ્પિંચ, ધીસ ઇઝ અ સ્પિંચ, ઇટ ઇઝ ગ્રીન. વોટરમેલન એટલે કે તરબૂચ, ધીસ ઇઝ અ વોટરમેલન, ઇટ ઇઝ ગ્રીન. ચોકસ્ટિક એટલે કે સફેદ રંગનો ચોક હોય મોટા ભાગે એટલે આપણે સફેદ લખીએ છીએ. ધીસ ઇઝ અ ચોકસ્ટિક, ઇટ ઇઝ અ વ્હાઇટ. બિયર એટલે રીચ, ધીસ ઇઝ અ બિયર, ઇટ ઇઝ બ્લેક. એવી જ રીતે આગળ છે લેડીઝ ફિંગર, ધીસ ઇઝ અ લેડીઝ ફિંગર, ઇટ ઇઝ ગ્રીન. એટલે કે ભીંડો, ભીંડો લીલો છે. બફેલો, ભેંસ, ધીસ ઇઝ અ બફેલો, ઇટ ઇઝ બ્લેક. રેબિટ, ધીસ ઇઝ અ રેબિટ, ઇટ ઇઝ અ વ્હાઇટ. સ્ટ્રોબેરી, ધીસ ઇઝ અ સ્ટ્રોબેરી, ઇટ ઇઝ અ રેડ. ચૂકુ, ધીસ ઇઝ ચૂકુ. આ સ્પેલિંગ થોડો મારા મિસ્ટેક થઈ ગઈ, વચ્ચે ગેપ નથી છૂટ્યો. સ્પેલિંગ બરાબર છે પરંતુ વચ્ચે એ પછી જગ્યા નથી છૂટી એટલે આવું લાગે છે. ઇટ ઇઝ અ બ્લેક. ત્યાર પછી પાંચમું છે પોટેટો, ધીસ ઇઝ અ પોટેટો, ઇટ ઇઝ અ બ્રાઉન. એટલે કે બટાકાની વાત છે. બરાબર છે. ત્યાર પછી આગળ છે પાંચમું લીફ એટલે પાંદડું, ધીસ ઇઝ અ લીફ, ઇટ ઇઝ ગ્રીન. પાઇનેપલ, ધીસ ઇઝ અ પાઇનેપલ, ઇટ ઇઝ યલો. પનીર, ધીસ ઇઝ અ પનીર, ઇટ ઇઝ વ્હાઇટ. ચુકુંબર, ધીસ ઇઝ અ ચુકુંબર, ઇટ ઇઝ અ ગ્રીન. કચુંબર કહીએ ને આપણે, ધીસ ઇઝ અ ચેરી, ધીસ ઇઝ અ ચેરી, ઇટ ઇઝ અ રેડ. રેનબો, ધીસ ઇઝ અ રેનબો, રેનબો એટલે પેલું આકાશમાં જે થાય ને એ 7 રંગનું એટલે આપણે કલરફુલ લખી દીધું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર આવે છે આપણો પાંચમો, પૂરો થઈ ગયો અને અહીં આગળ આપણી કસોટી પૂર્ણ થાય છે. આવજો બાળ દોસ્તો. તમે તમારા મિત્રોને પણ આ શેર કરી શકો છો.